हेलो मित्रों, यूथ एज्युकेशन में तमारुं सौનું स्वागत है। આપણે શીખી રહ્યા છીએ લેટર થ્રુ ડ્રોઈંગ। એમાં આજે લેટર લઈશું એક્સ। એક્સ લેટર ઉપરથી ડ્રોઈંગ કરીશું। એક્સમાંથી સાણસી બનાવીશું। જો મિત્રો એક્સમાંથી સાણસી બનાવી। હવે આપણે એક્સમાંથી છોકરીનું કાર્ટૂન બનાવીશું। આ બની ગઈ છોકરી। હવે આપણે એક્સમાંથી પતંગ બનાવીશું। એક્સમાંથી બની ગઈ પતંગ। હવે આપણે એક્સમાંથી ફિશ બનાવીશું। આ એક્સમાંથી બની ગઈ ફિશ। તો મિત્રો આજે અહીંયા સુધી રાખીએ। હવે પછી નવા વિડીયોમાં નવા લેટર સાથે મળીશું।